ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હું છું ડિમ્પલ. આજે આપણા રસોડામાં લઈને આવી છું પુદીના કોથમીરની ચટણી. તેને બનાવવા માટે સૌપ્રથમ આપણે જોઈશે કોથમીર, પુદીનો, કઢી પત્તા, મરચાં, ખાંડ, જીરું, મરી, મીઠું અને હિંગ અને લીંબુનો રસ. સૌપ્રથમ આપણે દાણાને મિક્સર જારમાં ગ્રાઇન્ડર જારમાં મૂકી દઈએ. એમાં એડ કરશું તેના અંદર પુદીનો, લીલા મરચાં, કઢી પત્તા, લીંબુનો રસ, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ, મરી, જીરું અને હિંગ. તેને બધું એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં પાણી એડ કરશું. તૈયાર છે આપણી કોથમીર પુદીનાની ચટણી. ગાર્નિશિંગ માટે આપણે કોથમીર તૈયાર છે. કોથમીર પુદીનાની ચટણી. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.